दोस्तों सबस्क्राईब करो हमारी चॅनल ने आणि प्रेस करो डंकाने જેથી તમે જોઈ શકો વિડિયો સૌથી પહેલા. મસાલા દેજે. Oke, Tan. Udah tuh. Versado.
કોઈ રાખો થોડી ચડાઈ રાખ નહીં. આ ભાઈ કાતલિયા ગામનો છે. વરસાદ બહુ વરસી રહ્યો છે અને ખોડિયાર મંદિરમાં પાણી ગરી ગયું છે ભાઈઓ. અને પુલ માટે ચડવાની તૈયારી છે. બોલી ગયું બધું. જો પૂરો થઈ ગયો ભાઈ, બંધ કરીને મૂક દેતો ઘડે. મારે તારે કાંઈ બહાર પાડવું પડે. આ ખાંભા નદી છે. ખાંભા નદીમાંથી ફોર વ્હીલ ચડાય છે. જો એ ગઈ ફોર વ્હીલ ગઈ. ફોર વ્હીલ ટંકી ડૂબી ગયો. મીંજા આગો રહી ગયા. મીંજા રેતો ઘડી પકોડી. ટંકી ડૂબી ગયો. મીંજા આગો રહી ગયા. મીંજા રેતો ઘડી પકોડી. આટલું નેરું નથી આવ્યું. આ ભમરી ને ભમરી. અરે હાથ ખોદી નાખે નેરાવું. કોતરાય નહીં કે આવો આ ફૂલે પાણી અડી ગયું એટલે માહિતી મારી પાસે. હવે આ પુલ કોઈ તૂટે નહીં. હવે ખગડ થઈ ગયો. કોને આટલું નથી ને, કોને આટલું હોય ને.
આગો રહી ગયા નહીં ગયા બે તો ઘડી પકોડી હા